એકવાર બનાવી ઘણા લાંબા સમય સુધી આ તમે મીઠાઈ ખાઈ શકો તેવી ફરાળી મીઠાઈ બનશે અને પરફેક્ટ માપ સાથે બનાવીશું તો બિલકુલ ખરાબ થવાના કોઈ ચાન્સ નહીં રહે અને ઘણી બધી ટિપ્સ આજની રેસીપીમાં શેર પણ થશે. તો રેસીપી કદાચ તમને ઉપયોગી બનશે તો પૂરી જોજો. તો રેસીપી શરૂ કરીએ. તો ચલો મારી સાથે. તો ફરાળી મીઠાઈ બનાવવા માટે એક કડાઈને ગેસ ઉપર રાખેલી છે અને મેં અહીંયા રાજગરાનો 2 કપ જેટલો લોટ લીધો છે. ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો આ લોટ હશે અને તમે મેજરમેન્ટ માટે ઘરમાં રહેલી વાટકી અથવા તો મેજરિંગ કપથી માપ લઈ અને પછી બધું જ સામગ્રીઓનું માપ તે જ વાટકી કે તે જ કપથી લેવું, જેથી પરફેક્ટ માપ સાથે બનેલી વેરાયટી ખરાબ થવાના કોઈ ચાન્સ બિલકુલ ના રહે. તો મેં અહીંયા મેજરિંગ કપથી 2 કપ જેટલો રાજગરાનો લોટ કડાઈમાં ઉમેરેલો છે અને સાથે લગભગ અડધા કપ જેટલું અને ગ્રામમાં જોઈએ તો 100 ગ્રામ જેટલું દેશી ઘી લીધું છે. બસ આટલું મેજરમેન્ટ પરફેક્ટ રહેશે. તમે અહીંયા 1 કપ જેટલું ઘી પણ લઈ શકો છો, પરંતુ આટલા ઘીમાં મીઠાઈ સરસ બની જ જશે, તો વધારે ઘીની જરૂર નથી. હવે એકદમ ધીમા તાપ પર આપણે લોટને ચલાવતા જશું અને શેકતા જશું જ્યાં સુધી આપણો લોટ છે તે લાઇટ ગોલ્ડન કલર પર ના આવી જાય અને કડાઈને છોડવા ના લાગે ત્યાં સુધી સતત ચલાવવાનું છે અને લોટને શેકવાનો છે. જો ગેસની થોડી પણ વધારે ફ્લેમ હાઈ હશે તો લોટ આપણો બળી જશે અને અંદરથી લોટ કાચો રહેશે. તો આજની આપણી મીઠાઈ છે તે દાંતમાં ચીપકવા લાગશે. તો એકદમ ફરસી મીઠાઈ અને દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે તેટલી સોફ્ટ મીઠાઈ તૈયાર કરવા માટે આ ટિપ્સને તમે જરૂર ધ્યાનમાં રાખજો કે ધીમા ધીમા તાપ પર આપણે સતત ચલાવવાનું છે અને લોટને શેકવાનો છે. અત્યારે તમે જોઈ શકો છો કે જેમ જેમ લોટ શેકાતો જાય છે તેમ લોટ છે તે આપણો એકદમ ઢીલો થતો જાય છે, લૂઝ થતો જાય છે. હવે અહીંયા આપણે ફ્લેવર માટે 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીશું. તમે જાયફળનો પાવડર પણ લઈ શકો છો, સોંઠ પાવડર પણ લઈ શકો છો અને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ પાવડર મિક્સ કરી દઈશું અને ઓલમોસ્ટ આપણો લોટ શેકાઈ ગયો છે. તમને કદાચ દેખાતું હશે કે લોટનો કલર લાઇટ ગોલ્ડન પર આવી ગયો છે અને આપણો લોટ કડાઈને પણ છોડવા લાગ્યો છે અને લોટ ઉપર ઘીના બબલ્સ દેખાવા લાગ્યા છે, મતલબ લોટ આપણો શેકાઈ ગયો છે. આ રીતે ચમચાની નીચેની તરફ આપણે લોટને પુશ કરીએ તો આરામથી નીચેની તરફ જતો રહે છે. આ બધા જ ઇન્ડિકેશન છે કે લોટ આપણો પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે આપણી મીઠાઈ દાંતમાં બિલકુલ નહીં ચીપકે અને ચવડ પણ બિલકુલ નહીં થાય, ખાવામાં એકદમ નરમ થશે. તો લોટ શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બંધ ગેસની ફ્લેમ પર આપણે થોડી વાર ચલાવશું, કારણ કે કડાઈ ગરમ છે તો લોટ બળી ના જાય. અને આપણી કડાઈને નીચે ઉતારી લેશું. નીચે ઉતાર્યા બાદ પણ થોડી વાર માટે આપણે ચલાવશું, જેથી કડાઈ ગરમ છે તો લોટ વધારે બળવા ના લાગે અને ખરાબ સ્મેલ બિલકુલ ના આવે. તો આપણા આ લોટને 5-1 મિનિટ માટે ઠંડો કરવાનો છે અને એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ટ્રેને ઘીથી ચીકણી કરી લઈએ, કારણ કે આપણે મીઠાઈ બનાવવા માટે આ મિશ્રણ તેમાં પાથરવાનું છે. તો આપણી મીઠાઈ આરામથી ડિમોલ્ડ થઈ જાય ને તે માટે આપણે ઘીથી ચીકણી કરી લઈશું. 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણું મિશ્રણ થોડું હલકું હલકું ઠંડુ થઈ ગયું છે. તો હવે મીઠાશ માટે અડધા કપ જેટલો દેશી ગોળ ઉમેરું છું. તમને વધારે મીઠાશ પસંદ હોય તો 1 કપ જેટલો ગોળ લઈ શકાય, પરંતુ અડધા કપ ગોળથી મીડિયમ મીઠાશવાળી મીઠાઈ તૈયાર થશે. તો હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને જેમ જેમ તમે મિક્સ કરતા જશો તેમાં મિશ્રણ છે તે ઘટ થવા લાગશે અને કડાઈને છોડવા લાગશે. અત્યારે તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં મિશ્રણ છે તે ભેગું થવા લાગ્યું છે અને થોડું કડક થવા લાગ્યું છે. મિશ્રણને 5 મિનિટ ઠંડુ થઈ ગયા બાદ ગોળ ઉમેરવો જરૂરી છે, નહીં તો વેરાયટી ચવડ થઈ જશે અને ગોળ પાપડીની જેમ દાંતમાં ચીપકવા લાગશે અને ખેંચાવા લાગશે. અને પછી આ રીતે ઘી લગાવી ટ્રેમાં આપણે સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી ઈચ્છા હોય તો ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી શકાય, ના ઈચ્છા હોય તો સ્કીપ પણ કરી શકાય. આ રીતે દબાવી દઈશું. ગરમ ગરમ છે ત્યાં બધું મિક્સ થઈ જાય
અને પછી ગરમ ગરમ છે ત્યાં જ આપણે કટ લગાવી દઈશું. કટ તમારી ચોઈસ પ્રમાણે લગાવી શકો છો. મને લાગે છે કે આ વેરાયટીનું નામ ફરાળી સુખડી આપવું જોઈએ. તમને શું લાગે છે મિત્રો, શું નામ આપવું જોઈએ એ મને કોમેન્ટમાં જરૂર બતાવજો. હવે આપણે સાવ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયું છે તો હવે આપણે ટુકડાને બહાર કાઢીને જોઈ લઈએ તો આરામથી ડિમોલ્ડ થઈ જાય છે. તો એરટાઇટ બોક્સમાં ભરી લાંબા સમય સુધી સ્ટોર કરીને ખાઈ શકો તેવી વેરાયટી તમને કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક આપવાનું બિલકુલ ન ચૂકતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.